जय श्री कृष्ण मित्रों, आज आप चोखाना लोट माथी एकदम सरस नवो नाश्तो बनावीशु जे तमारा घर में बधाने खूबज भावशे। एकदम सरस चटाकेदार वनगी छे अने जो तमे एकवार बनावशो ने तो वारे घड़े बनावानुं मन थशे। कंईक नवुं अने कंईक इनोवेटिव ज्यारे आपणे बनावता होईए त्यारे रेसिपी ने फॉलो कम्प्लीटली करवुं जोईए, एटले वीडियो ने एंड सुधी जोता रहेजो अने वीडियो आखो जोया पछी तमारा फ्रेंड्स अने फेमिली मेम्बर साथे शेर करजो। मित्रों, तमने जो मारी आ नवी इनोवेटिव वनगी गमे तो वीडियो ने लाइक जरूर थी करजो अने जो तमे अमारी चेनल उपर नवा होय अने चेनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो नीचे आपेलू लाल कलरनू सब्सक्राइब बटन प्रेस करी बाजू में आपेलू बेल आइकन प्रेस करो अने ऑल नोटिफिकेशन प्रेस करजो तो ज तमने अमारा आवनार बधा नवा वीडियोसना नोटिफिकेशन मळता रहेशे। सौ प्रथम एक पेन में आपणे 2 टेबल स्पून तेल गरम करवा मूकीए। तेल गरम थाय एटले आपणे एमां एक नानी चमची जीरु उमेरीए। अहींया आपणे 3 टेबल स्पून जेटलू लीलू लसण उमेरीशुं। एक चमची आपणे आदू अने मरचानी पेस्ट उमेरीए। त्यारबाद फ्रेंड्स, अहींया हूँ कैप्सिकम एकदम झीणू समारेलू एड करूँ छूँ। अर्धू कैप्सिकम मैं एड कर्युं छे। त्यारबाद अर्धी वाटकी जेटला आपणे क्रश करेला फ्रेश वटाणा उमेरीए। फ्रेंड्स, आ वटाणा हूँ 12 महीना सुधी फ्रोजन करीने राखू छूँ। कई रीते फ्रोजन करवू जोईए तेनो वीडियो मारी चेनल उपर छे अने लिंक हूँ तमने डिस्क्रिप्शन में आपी दईश। एक नानी वाटकी आपणे आ रीते खमणेलू गाजर उमेरीए। अहीं वेजिटेबल्स तमे तमारी चॉइस मुजब एड करी शको छो, जे पण अवेलेबल होय ते वेजिटेबल्स आमां एड करी शकाय। एक चमची जेटलू आपणे स्वाद मुजब मीठू उमेरीए अने आने आपणे सारी रीते चलावीए अने मिक्स करी लईए। फ्रेंड्स, आ रेसिपी में मैं लीला लसणनो उपयोग करेलो छे। जो तमने लीलू लसण ना मळे तो तमे सूकू लसण पण एड करी शको छो। अहीं गैसनी फ्लेम ने स्लो पर राखीने 5 मिनिट माटे बधा ज शाक चढ़वा दईए। मित्रों, अहीं 5 मिनिट थई गई छे अने आपणा शाकभाजी छे छे ए खूब ज सरस रीते चढ़ी गया छे। कलर पण चेन्ज थई गयो छे अने एकदम सरस सॉफ्ट थई गया छे। हवे त्यारबाद आ मिश्रणमां आपणे मसाला एड करीशुं। तो सौ प्रथम अर्धी चमची आपणे हळदर उमेरीए, एक चमची लाल मरचानो पाउडर अने 2 चमची अहीं हूँ शेजवान सॉस उमेरुं छूँ। तमे पिज़्ज़ा सॉसनो उपयोग पण करी शको छो अने पिज़्ज़ा सॉस के शेजवान सॉस वगर पण तमे आ मसालो तैयार करी शको छो। पण ज्यारे आ मसालामां आपणे पिज़्ज़ा सॉस के शेजवान सॉस एड करीए छीए त्यारे मसालानो स्वाद खूब ज सरस आवे छे। अहीं 4 मीडियम साइज़ना बाफेला बटेकानो માવો આપણે એડ કર્યો છે અને એને આપણે સારી રીતે ચલાવીએ અને મિક્સ કરી લઈએ। नॉर्मल तमे कोई बटेकानो मसालो बनाता होय तो तेमा पिज़्ज़ा सॉस, शेजवान सॉस के पछी मैगी मसालो एड करीने मसालो तैयार करशो तो एनो स्वाद खूब ज वधारे सरस आवतो होय छे। तो फ्रेंड्स, आपणो मसालो तैयार छे। ढाकीने आपणे 5 मिनिट माटे चढ़वा दईए जेथी करीने बटेकानो मावो बधा ज मसालाने एब्सॉर्ब करे अने 5 मिनिटमां ज आपणो मसालो खूब ज सरस तैयार थई जशे। खूब ज सरस सुगंध आवे छे। थोड़ाक आपणे लीला धाणा उमेरीए अने लीला धाणाने पण आपणे सारी रीते चलावीने मिक्स करीशुं। धाणा सारी रीते मिक्स थई जाय त्यારબાદ આપણે ગેસની ફ્લેમને ઓફ કરીશું અને મસાલાને આપણે ઠંડો થવા મૂકીશું। હવે આગળની પ્રોસેસ જોઈએ। એક કડાઈમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું ઉમેરીએ અને અડધી ચમચી આપણે તેમાં અજમો ઉમેરીશું। ત્યારબાદ ફ્રેન્ડ્સ, આપણે તેમાં 1 ચમચી લીલા મરચાની પેસ્ટ ઉમેરીએ અને 1 ચમચી આપણે લાલ મરચાની પેસ્ટ ઉમેરીશું। जो तमारी पासे लाल मरचानी पेस्ट ना होय तो तमे फक्त लीला मरचानी पेस्ट उमेरीने पण आ रेसिपी बनावी शको छो। अर्धी मिनिट माटे आ बधा ज मसालाने मैं सांतळी लीधुं छे। गैसनी फ्लेमने स्लो पर ज राखी हती अने हवे आपणे तेमां पाणी उमेरवानुं छे। पाणी आपणे माप साथे लेवानुं छे। अहींया तमे ચોખાનો લોટ જેટલો લીધો હોય તેનાથી બમણું પાણી આપણે લેવાનું છે। મેં લોટને આ વાટકીથી ભરીને લીધેલો છે। जो तमे वाटकीनी जग्याए कपनो उपयोग करता होय के कोई पण स्टीलना मोटा वाटकानो उपयोग करता होय, आ रीतनो कोई वाटको होय तमारी पासे तेनो उपयोग करता होय, जेटलो पण तमे ચોખાનો લોટ लीधो होय तेनुं बमणुं पाणी आपणे आमां एड करवानुं छे। त्यारबाद तेमां आपणे स्वाद मुजब 1 चमची जेटलुं मीठुं उमेरीशुं अने एने आपणे सारी रीते चलावीने मिक्स करी लईए। हवे आ पाणीने आपणे उकळवा दईए। सारी रीते उकळवानुं छे एटले अत्यारे हूँ एने ढाँकी दऊं छूँ। लगभग 5-7 मिनिटमां ज आ पाणी जे छे ए सरस रीते उकळवा लागे छे। पाणी आ रीते उकळवानुं शरू थाय त्यारबाद आपणे तेने 3-4 मिनिट माटे हजी उकाळवानुं छे।
પાણીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે અને આ સ્ટેપ પણ તમારે ફોલો કરવાનું છે। આ સ્ટેપ બિલકુલ પણ સ્કીપ નહીં કરતા, એવું નહીં વિચારતા કે પાણી ઉકળી ગયું એટલે આપણે તરત એમાં લોટ નાખી દઈએ। પાણીને 3-4 મિનિટ ઉકાળવું ખૂબ જ જરૂરી છે। તો મિત્રો, અહીંયા મેં 4 મિનિટ માટે આ પાણીને ઉકાળ્યું છે અને હવે આપણે ગેસને બંધ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં આ ચોખાનો લોટ ઉમેરીએ। મેં 2 વાટકા પાણી ઉમેર્યું છે અને એટલે અત્યારે આપણે 1 વાટકો ચોખાનો લોટ ઉમેરીએ છીએ અને વેલણથી આપણે એને સારી રીતે ચલાવીને મિક્સ કરી લઈએ। ઘણીવાર પાણીની માત્રા વધારે કે ઓછી બની શકે છે, એ ચોખાની ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે કે તમે કયા ચોખા લીધા છે। જૂના હશે તો વધારે પાણી લેશે અને નવા હશે તો ઓછું પાણી લેશે। હવે આ લોટને આપણે થોડોક ઠંડો થવા દઈએ। અત્યારે આ લોટને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારીએ। હવે અત્યારે મેં અહીંયા એક સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે અને સ્ટીમરમાં આપણે 2 ટુકડા લીંબુના એડ કરીએ। ફ્રેન્ડ્સ, આ રીતે લીંબુના ટુકડા એડ કરવાથી જ્યારે સ્ટીમરમાં પાણી ગરમ થાય છે ત્યારે તેમાં ક્ષાર નથી જામતો અને ફટાફટ તમારું વાસણ સાફ થઈ જતું હોય। આવી અવનવી ટીપનો એક મારો વિડીયો મારી ચેનલ ઉપર અવેલેબલ છે અને એનું લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો। ખૂબ જ સરસ કિચન ટિપ્સનો વિડીયો છે। હવે આ સ્ટીમરમાં આપણે કાણાવાળી પ્લેટ મૂકીએ। હવે આ લોટને આપણે ઠંડો થવા મૂક્યો હતો એટલે એ થોડોક ઠંડો થઈ ગયો છે અને એકદમ ઠંડો પણ નથી કરવાનો, કારણ કે લોટ ગરમ હશે તો જ સારી રીતે મસળાશે। થોડુંક આપણે તેલ ઉમેરીએ અને આ લોટને આપણે સારી રીતે મસળીને એકદમ સોફ્ટ કરી લઈએ। ચોખાના લોટને જ્યારે એકદમ ગરમ પાણીથી આ રીતે બાંધીએ ને ત્યારે એ ખૂબ જ સરસ સોફ્ટ થઈ જતો હોય છે। ફ્રેન્ડ્સ, આપણો આ બટેકાનો માવો જે છે એ પણ ઠંડો થઈ ગયો છે। અત્યારે આમાં આપણે 1 અમૂલ ચીઝની ક્યુબને ખમણીને એડ કરીએ। આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે મસાલાનો। તમે સ્કીપ પણ કરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે, પણ ચીઝ એડ કરીએ તો મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને છોકરાઓને બહુ જ ભાવશે। આ ચીઝને મેં સારી રીતે મિક્સ કર્યું છે। ફ્રેન્ડ્સ, તમને મારી આ નવી અને ઇનોવેટિવ વાનગીનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને જણાવજો અને વિડીયો ગમે હોય તો લાઇક પણ કરજો। અત્યારે આ ચોખાના લોટમાંથી આપણે એક લૂવો લઈએ, મીડિયમ સાઇઝનો લૂવો લેવાનો છે અને આપણે આપણા હાથથી જ એને પ્રેસ કરીશું અને થોડોક મોટો કરીએ। અહીંયા એકદમ પતલું નથી કરવાનું અને વધારે જાડું પણ આપણે નથી રાખવાનું। આ રીતે આપણા હાથ વચ્ચે એક નાની પૂરી બનાવીને આપણે મસાલાને મૂકીએ અને આ રીતે આપણે એને બંધ કરીશું। બંધ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એને સારી રીતે સીલ કરવાનું છે અને હવે આપણે તેનો રોલ બનાવીએ। 2 હાથની હથેળીથી આપણે આ રીતે એક રોલ બનાવી લઈએ। તો મિત્રો, આપણે અહીંયા એક રાઈસ રોલ તૈયાર કર્યો છે। આ જ રીતે હું બીજા પણ રાઈસ રોલ તૈયાર કરી લઉં છું। જો તમારે આ રીતે રોલ ના બનાવવા હોય તો તમે બીજો શેપ પણ બનાવી શકો છો, એ કઈ રીતે બનાવવાનું છે એ પણ હું તમને બતાવી દઉં। આ જ રીતે આપણે ચોખાના લોટમાંથી એક લૂવો લઈશું અને તેને આપણે થોડુંક પ્રેસ કરીને મોટું કરીએ। હવે આપણે તેમાં મસાલો મૂકીશું, બિલકુલ થોડો મસાલો મૂકવાનો છે અને હવે આપણે એને રાઉન્ડ શેપમાં બંધ કરીશું। આ રીતે આપણે એને ગોળ શેપનું બનાવવાનું છે। આપણે અહીંયા રાઈસ બોલ બનાવી રહ્યા છીએ તો આ રીતે આપણે એને બંધ કરીશું અને હવે આપણે તેનો બોલ તૈયાર કરીએ। તો મિત્રો, અહીંયા મેં રાઈસ બોલ બનાવી લીધો છે અને બાકીના લોટમાંથી પણ આ જ રીતે રાઈસ બોલ બનાવી લઈએ। તો આપણા રાઈસ રોલ અને રાઈસ બોલ તૈયાર છે। હવે આ બધાને આપણે સ્ટીમ કરવા મૂકીએ। સ્ટીમરમાં આપણે પહેલેથી જ પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું, અત્યારે બધા જ રાઈસ રોલ અને રાઈસ બોલ મેં મૂકી દીધા છે। ઢાંકીને આપણે 20-25 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દેવાનું છે જેથી કરીને લોટ કાચો ના લાગે। તો મિત્રો, અહીંયા 25 મિનિટનો સમય થયો છે અને આપણા રાઈસ બોલ જે છે એ ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે। તમે જોઈ શકો છો કે એકદમ શાઇની લાગી રહ્યા છે। અહીંયા ગેસની ફ્લેમ ઉપર ડિપેન્ડ રહેશે કે તમને 5 મિનિટનો સમય ઓછો કે વધારે લાગી શકે છે। મેં ફૂલ ફ્લેમ ઉપર જ આને સ્ટીમ કર્યા છે અને સારી રીતે સ્ટીમ થઈ જાય એટલે બધા જ બોલ અને રોલ્સ આપણે પ્લેટમાં કાઢી લેવાના છે। હવે આ રાઈસ રોલ અને રાઈસ બોલની ઉપર આપણે થોડાક સફેદ તલ બભરાવીએ। તમે ઈચ્છો તો ગરમા ગરમ ડાયરેક્ટલી આને સર્વ કરી શકો છો, પણ હું અત્યારે આને થોડોક વઘાર કરીશ અને જેના માટે અત્યારે વઘાર્યામાં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું અને
राई ककड़वा लागे त्यारे तेमां थोड़ाक मीठा लीमड़ाना पान उमेरीए अने आपणे 3-4 लीला मरचा उमेरीए। हवे आ वघारने आपणे राइस रोल अने राइस बोलनी ऊपर आ रीते स्प्रेड करी लईए। ત્યારબાદ આપણે તેના ઉપર થોડાક લીલા ધાણા ગાર્નિશ કરીશું। ફ્રેન્ડ્સ, આ રેસિપી ન્યૂ છે અને ઇનોવેટિવ છે, એટલે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર જરૂરથી કરજો, એટલે એ લોકો પણ આ રેસિપી બનાવીને ખાઈ શકે। ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, એકવાર ટ્રાય કરજો। તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો। આ રાઈસ રોલ સોસ અને લીલી ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે। તમને આ રેસિપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને જણાવજો। વિડીયો ગમે હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, તો જ તમને નવા વિડીયોસના નોટિફિકેશન્સ મળતા રહેશે।